આ તો હોળી હ ને પેલો છોકરો હારો આવે ને એના પહેલાં તો હું ઘરમાં જઈને રાખીને હુઈ જાઉં પહેલાં છેલ્લી વાર પછી જાઉં પછી હે ને રંગ મને બહુ શોખ હોળીનો તો પણ શું કરે અત્યારે કલર જ સારા આવતા ને કેમિકલ વાળા આવો હતે બધા બધું શરીરને નુકસાન કરે એટલે સાયકલમાં ખર્ચો કરાવે પૈસા નહીં હોય પૈસા જ નહીં હેડ તો હેડ એક તો ઘરે ડોસી લો બીજા નો તું હેડ ના હોય તમારાથી મોટો તમે ખતરો જ ખાવીએ ને બાપાની સાયકલ આપણે અત્યારે હેડ્યા કોઈ પકડશે ને કોઈ ના પકડે જવા દે તું તારી વળી પૈસા લાયા આજુ હોય જુઓ તમે આ જુઓ યાર પણ આલુ પૈસા ખજૂર ના નહીં કાકા પૈસા લાય લેવું નહીં ના લાય કલર ના આલુ પૈસા આલો તમારા જોડે એ 2 મિનિટ પૈસા પણ બાઈક કેવું કર્યું આ પૈસા લઈને આવો થઈ જાય તમે જોવાના મુઠા તો જોવો પડે કાકા તમે શરમ નહીં આવતી મારો રાસ્તો ભાઈ હવે વડતાલ પૈસા બાઈક સાઈડ મેલીને આવું આ પૈસા લાગે ચાલો વર્તો નહીં ચાલો કાકા હોની જાય હમારી જવા દે ને છોકરો રાજી થાય બોલે હું આવો બાઈક સાઈડ મેલીને મારે માનું આમાં કાકા રહેવા આમાં કાકા જોડે અલગ લઈ લે તું સાઈડમાં કરી ના ભાઈ અંદર ભાઈ કેમ ભાઈ
બસ પછી બા તમારો વાળા થો કલર હું તમને છોકરો આ કાકો મને ગાડી સાફ કરવાનું કઈ ગયો સાફ કરવાનું પડે આ બધું હું રાખે બધું આવું ના આવું તો મેલો હ બધું શું કરી હોય ગાડી બોલણ કાલ હોળી હા ને હજુ કલર લઈ આવ્યો નહીં હમણાં આવે એટલે વાત ગમજ્યા પણ આવા દો હાલ કલર લઈ આલો માટી તમારે જેવો ગોમમાં જો એમનો રંગો આવતા જશો રસ્તામાં તનો રંગે નું થાય મને એનર્જી હું યાર ત્યાં બોલતો છે કે એલર્જી કહેવાય ચલો આ બધું કેવું રાખ્યું ગાડીઓ ને બાદીઓ શું કરવું હોય એમના બધું રાખ્યું દૂધ ને બૂધ થઈ ગયું એટલે પેલો છોકરો વળી અત્યારે કરવામાં ગલ્લા છે કે આ કલર કરી નાખ્યો આટલો લેજો તો અમને છોકરાને કોણ સમજાવે કે હોળી હજુ તો પમદા રતાથી રંગી કાઢે ઘેર જવા દેજે પણ ઉભા તો રહો અને હાલ બહારથી આવે દૂધ લેવા ગામમાં જો તો તમે આ છોકરો જોજો રસ્તો તમે ધંધામાં આટલી ઉંમરે ના હોય આટલી ઉંમરે ના હોય પછી ભાઈ આ કાળુ ભાઈ ઉંમર ના જોવાનું હવે તો હોજ પડી હોજ દારૂ થવાયો પૈસા ભાઈ ઉભારો કાળુ ભાઈ અને આ છોકરાને તમે છોકરા વાદે આવું કરો આ છોકરો તમે તો નહીં છોકરા આવો તો ઉંમર થઈ જુઓ થોડું પણ હવે પછી ભાઈ મારી વાત ઓભળો કે યાર હાલ બાર ગયો તો હું આવ્યો તો પેલા ભત્રીજાને કીધું કે તું ગાડી સાફ કર હું દૂધ લેવા નતો મને રંગવા તમે અત્યારની ઘરે રમી દે હવાર ના આવડી ના રમાય આપણે તો આપણે ગોડા બનાવો અમે તો પૈસા હવાર ના તમને ખબર પડતી નહીં કાળ ભાઈ સરખા નહીં આવા તમને કહું આ બેડિયું છોકરું ના રંગા બહુ ખબર પડતી નહીં તમને મને હોળી રમાવા ને હોળી નહીં રમી મારા અલ્યા ઉંમર તો જોવો અલ્યા ઉંમર તમને ખબર પડતી નહીં હવે મારા હોળી નહીં મારા ઘેર જવાના
પણ ના હોય આખો ના કાળુભાઈ હોળી નહીં લાગો પછાભાઈ મારો પછાભાઈ હરખાઈ નહીં પછાભાઈ કાળુભાઈ તમે મને હોળી રમાડ્યો ને તમે હજુ નાખો પણ તમે હજુ ઘેર તો હું આવો ને આવું રંગો તમે ત્યાં રંગો તમે ત્યાં ઘેર તો હું આવું તો ના માણસ માં જવું નહીં પણ હું હજુ તમને બેને હોળી રમાડવાનો ના માણસ માં આવું નહીં પણ હજુ તમને હું હોળી રમાડવાનો હાલ જ આવું ઘેર ના તમે મારા સંગાત નહીં હું તમને રમાડું હાલ લખા બખા ભાઈને કોઈને નહીં રમાવા હવે તમારા આ ડોલ છે ને હાલ જ ભરી નાખવાનો તમને બેને પલા દેવાનો તમે તમારે ગો જવું હોય તો ડોલ તો લાવો અમારી તમારી ડોલ કોઈ નાખી હાલ જ ડોલ પલા નાખે ઠંડી વાળવાની ઠંડી બધી થઈ નાખે હોળી તમે ચપ્પલ પહેરતા પેલો પડ્યો ચપ્પલ નહીં પહેરો મને પલાળી ગયા ગમે તે કર્યું મને આ જોજે આટલી ઉંમર કેવો કર્યો પણ પછા ભાઈ પોણી તો નહીં વેલું પણ આ તમારા ઉપર માટીના ખોબા નાખો હા કાળું ભાઈ બેના ઉપર જોવો ને આવું છું હાલ આ જો કર્યો તો ઠંડી વાળે ઠંડી ચડી બરાબરની આ તો હમણાં માટી કરી નાખવા આ વળી કોઈના રમાડા નહીં બોલો ઉભા રહો પછા ભાઈ ઉભા રહો હા કેવા કર્યા હો તમે તો આવો બરાબર તું કાળુભાઈ બેના વાજે તેમ ચડે તો કાળુભાઈ પૈસા આલે તો 200 રૂપિયા અલ્યા શેત્રીન આ કેવો મને કર્યો હો અલ્યા ઓરે A few moments later. ભાઈ કાળુભાઈ ના પેલો અજુબાનો છોકરો હે ટેણીઓ દવા કરી ગયા મારી આ જો માટી કરતા છોકરા બા ગામમાં પેલા દૂધ લેવા જતો છોકરા પત્તા લકડી નાખી ઇન્દે કલર કર્યો અને આ પછાભાઈને ખબર નહીં પડતી હોય કે આપણે કલર ના કરાય અમને કે આટલી ઉંમર પણ મને તો હતા ડોલ પાણી ભરી વેડી ઠંડો એમ કરી નાખ્યો હતા અમને હવે શું કરવું હે એમના જેવું શું થાય આપણે નહીં કશું કરવું હા સમજ્યા કર ભેગા થઈએ ના આવ્યો નહીં પણ કાળુભાઈ ને બે ધમકાવા તો હા ભેગા થાય એટલે તો તમને ખબર પડતી નહીં કે આ કોઈ કંટાળીને આવ્યું હોય બહાર જતા નહીં હા લુકડાની દશા ઘેર આવતા તો મારે તો ભાઈ ડોસી ઘેર આવ્યો પાછી હાલ જ બખાડો કરશે ચોકન જ્યાં કે છે કલર થઈ થઈને આયા અરે પછાભાઈ બોલાવો લે છોકરા પછાભાઈ ને કાળુભાઈ બોલાવો હોય મારા જોડે લે લુકડો જોયા લખી અરે ઓમાય તું ખબર તને પડે કે પછાભાઈ ના કાળુભાઈ ના વાજે ચડ્યો આ મને 1000 રૂપિયા પણ ખબર પડે મને રંગાય 1000 રૂપિયા આલે પૈસાનો સવાલ સોનાનો સવાલ સારા પૈસા આલે કાળુભાઈ સારા ભાઈ કાળુભાઈ 500 અને સારા ભાઈ 500 એટલે સારા પૈસા આલે પણ મને રંગવાના ઓવા એવું કીધું તીને ઓવા કાળુભાઈ ના બોલ્યા પછાભાઈ ને કાળુભાઈ બોલ્યા ભાઈ દમ બેસો अभी मजा आएगा ना भिड़ो. ખબર નહીં લેવાનો બોલાવો કળવા બા ખબર નહીં માટી ના નાખા આપડા ઉપર માટી ભલે પડી ની ભલે જો અભી ભલો આવ અમે ભલો કઈ યાર બાપા બોબો અરે પછાભાઈ મને રંગવા માટે તમે આ છોકરાને ધાલી ત્યાં લે તમે આલ્યા એક કજુ લઈ આલી કે બરાબર 1000 રૂપિયા આલે એક કજુ આવી હતી ના હું પેકી લે કજુ
ખવડાય તો કોમ થાય. 500 રૂપિયા નહીં આવે લે, હાચું બોલ તો હોય, હાચું બોલ. હવાલાનો પ્લાન બનાવ્યો કે તમને રંગવાનો છે એટલે હું બાર ગામ જતો હતો, ઘેર આવ્યો તમે ભલા આદમી થોડી શરમ રાખીને બનાવ અને ચોક મારો હોળી તો રહેવાનું છે. હોળી રહેવા ઘેર પાછો થશે